नमस्कार दर्शक मित्रों, लोकमंच कार्यक्रम में आपनो स्वागत छे। दर्शक मित्रों, छेल्ला केटलाक समय थी भारत देश में लोकोना मन में एक आक्रोश उठ्यो छे, रोष उठ्यो छे, अने क्यांक दरेक लोको विचारता थई गया छे के देश में आ शुं बनी रह्युं छे। अने एक मुद्दो एवो छे के कदाच लोकोना मन में आटली बधी कल्पना न हती के आटलो बधो उठशे अथवा आटला बधा बनाव बनशे। भारत देश में मुद्दाओनी जो वात करीए तो कमी नथी होती, क्यांक छे मोंघवारी, क्या है भ्रष्टाचार। पर जो नीतिमत्ता की बात आए तो आप एम कहता था, गर्व लेता था कि मेरा भारत महान। अने वर्षो थी अपनी संस्कृति की दुहाई देता था कि भाई भारत देश जो कोई देश नहीं, आ देश एक एवो देश है कि ज्या माता नी, स्त्री नी पूजा करवामां आवे छे। कदाच संस्कृति एवी छे कि जे माता ने विशेष महत्व आपवामां आवे छे, स्त्रीओ ने विशेष महत्व आपवामां आवे छे। भगवान नाम लो तो पण पहला लक्ष्मी नारायण, लक्ष्मी जी नाम पहला बोलाय छे। सीताराम मां सीता नाम पहलू बोलाय छे, राधा कृष्ण मां राधा नाम पहलू आवे छे। पण जे वात आपणे आजे लोकमंच मां करवा जई रह्या छे ते छे के स्त्रीओ पर जे रीते अत्याचारनी घटनाओ सामे आवी रही छे। थोड़ाक महिना पहला दिल्लीमां गैंग रेपनी घटना बनी हती। बलात्कारनी घटनाओ आम तो वर्षोथी जोता आव्या छीए, आपणे सांभळता आव्या छीए, मीडियामां आवतुं रह्युं छे, पण क्यांक एने साहजिकताथी आपणे लेता हता। पण जे रीते एनो जे बनाव वधी रह्या छे, संख्या वधी रही छे, रोज बरोज जुओ तो बे थी त्रण घटना तो क्यांक जोवा मळशे ज। अने एक समाजनुं वरवू पासू छे ए छतुं थाय छे के स्त्रीओ पर जे रीते अत्याचारो थाय छे, गैंगरेप थाय छे, तेओने शारीरिक त्रास आपवामां आवे छे, ए चोक्कसपणे एटलुं निंદનીય છે કે તેનું શબ્દોમાં કદાચ વર્ણન પણ ન કરી શકાય। માટે સમાજ ચિંતિત છે અને આપણે પણ ચિંતિત છીએ। દર્શક મિત્રો, લોકમંચમાં આજે એ જ વાત કરી છે કે આ બળાત્કારો કેમ વધી રહ્યા છે, વધી રહ્યા છે તો સામે કોણ જવાબદાર છે, જે પગલાં લેવા જોઈએ તંત્ર દ્વારા, પોલીસ દ્વારા, કે જે પણ જવાબદાર લોકો છે। સૌથી મોટી વાત છે કે સમાજની અને લોકોની માનસિકતા કેમ બદલાઈ રહી છે, આ જ અંગે વાત કરવી છે। અને સ્ટુડિયોમાં તેના સાથે ચર્ચા કરવા માટે બે અતિથિ ઉપસ્થિત છે। સૌથી પહેલા છે રુઝાન ખંભાતા, જેઓ મહિલા ઉદ્યોગ સાહસિક છે અને મહિલાને આગળ લાવવાના પ્રણેતા પણ છે। તો રુઝાન, આપનું સ્વાગત છે। અને તેમની સાથે છે અર્ચના વર્મા, કે જેઓ સ્વયં નામનું એક ફાઉન્ડેશન ધરાવે છે અને તેઓ એક એનજીઓ ચલાવે છે, અને એઓ પણ મહિલાઓ હંમેશા આગળ રહેવી જોઈએ, અગ્રેસર રહેવી જોઈએ તેવું માનતા હોય છે। અર્ચનાજી, તમારું સ્વાગત છે। નમસ્તે અર્ચનાજી। સૌથી પહેલા આજ વાત કરવી છે, આમ તો આપ મહિલા છો અને છેલ્લા કેટલાક સમયથી આ જે બનાવ બની રહ્યા છો, ચોક્કસપણે તમે વ્યથિત છો, કોઈ પણ જાગૃત વ્યક્તિ હોય, કોઈ બૌદ્ધિક વ્યક્તિ હોય, આનાથી વ્યથિત થયો છે કે બનાવો સતત વધતા રહે છે, બનતા રહે છે, સામે પગલા કદાચ લેવાય છે કે નહીં એ સવાલ બીજો છે, પણ શું આપને એવું લાગી રહ્યું છે કે એકદમ જ છેલ્લા કેટલાક સમયથી આ બળાત્કારની, સ્ત્રી પરના અત્યાચારની ઘટનાઓમાં ઉછાળો આવ્યો છે? मुझे ऐसा नहीं लगता है कि अचानक ये घटनाएं बढ़ रही हैं। मुझे ऐसा लगता है कि हमारे देश में या पूरे इस पूरे संसार में मीडियाज के नंबर है, नंबर ऑफ मीडियाज हैव एक्चुअली ग्रोन अप, ज्यादा बढ़ गए हैं, और ये मीडिया भी काफी सेंसिटिव हो गई है कि ऐसे ऐसे रिपोर्ट्स को वो कवर करें और जो है लोगों के सामने लाएं। ऑफ कोर्स ये एक अच्छा कदम है, ताकि हम जानते हैं कि हमारे समाज में इस तरह के दुष्कर्म हो रहे हैं। जब ये मीडिया हमें इस तरह की घटनाओं का रिपोर्ट करती है, तो जाहिर है कि जो जनता जो है इससे काफी उसमें आक्रोश आ जाता है, और जनता जो है इसके अगेंस्ट में या इस तरह के दुष्कर्मों को दबाने के लिए सरकार से या प्रशासन से गुहार लगाती है, उसके सामने चीखती चिल्लाती है। मैं ऐसा मानती हूं कि इस तरह की घटनाएं शुरू से होती ही रही थी, फर्क यह है कि ये घटनाएं अब ज्यादा रिपोर्ट होने लगी हैं, मुझे ऐसा लगता है। जी रुझान, आज बात करी पण जरा अलग रीते करवी छे, कारण के 21मी सदी चाले छे, महिलाओ पण आधुनिक थई छे, वेस्टर्नाइजेशनની ઘણી બધી અસર જોવા મળી છે। આમ વાત કરીએ છીએ કે ગામડાની મહિલાઓ છે, કદાચ કે પણ કે પછાત ગામ, ત્યાં સુધી પણ ટીવી પહોંચી ગયું છે, સુખ સગવડ સાધનો પહોંચ્યા છે, કોમ્યુનિકેશન પણ ઘણું બધું વધ્યું છે, તો લોકોની સમજ વધવી જોઈએ, તો તેમ છતાં પણ આ ઘટનાઓ કેમ વધી રહી છે? સી એમાં યુ આર રાઇટ ફ્રોમ યોર એન્ડ, શી ઇઝ રાઇટ ફ્રોમ હેર એન્ડ. હવે એમાં એક એક એવું હોચપોચ થઈ ગયું છે, હું સમજાવું એક શું હોચપોચ થયું છે, કે જે આપણી પ્રથા છે, આપણી સોસાયટી છે, આપણી જે કલ્ચર છે, એ કલ્ચર એ બહેનોને સતી સારી સાવિત્રીમાં માને છે, એ રીતે બહેનો પોતાના સેલ્ફને પોતાના ફેમિલીમાં એ રીતે બહેનોને ઉછેરવામાં આવે છે કે ભાઈ તમારે કોમ્પ્રોમાઇઝ કરવાનું, તમારે જાતું કરવાનું, બહેનનું અગર બહાર નામ આવશે તો સમાજ બહેનને પેલું દોષ આપશે, યુ નો એક એક સ્થિતિ છે.
બીજું જે મોડર્નાઇઝેશન કહો છો, ટીવી આવ્યો, મોડર્નાઇઝેશન થયું, મોબાઈલ આવ્યો, ઇન્ટરનેટ આવ્યું, તો એનાથી શું થયું કે જે એક લોકોને વધારે લોકો એટલે આઈ એમ ટોકિંગ ઓફ એવરીબડી, નોટ જસ્ટ ફિમેલ, આઈ એમ ઓલસો ટોકિંગ ઓફ મેલ. તો મેલોએ જે ટીવીને જોયું એટલે એમાં એવું લાગ્યું કે જે છોકરી સ્લીવલેસ પહેરે યા જે છોકરી મોડર્ન ડ્રેસ પહેરે એટલે પેલું પહેરે એ મોડર્ન થઈ ગઈ. હવે એ લોકો મોડર્નને રિલેટ અમેરિકા જોડે કરે છે, અમેરિકામાં મોડર્ન છોકરીઓ એટલે છું અકોર્ડિંગ ટુ ધેમ, રાઈટ? એટલે એ લોકોના માઇન્ડમાં આવ્યું. બીજું કે ધે વેર એક્સપોઝ ટુ, એ લોકો કોઈ દિવસ લેટ અસ એક્સેપ્ટ દેટ પોર્નો નહોતું જોયું, જે આજકાલના છોકરાઓ ઇન્ટરનેટના માધ્યમ થ્રુ જોય છે, મોબાઈલમાં જોયે છે, એટલે એ લોકોએ જોયું. હવે એ ભડાસ કાઢવા એ ઉત્તેજના જે થઈ ગયો હોય હવે ક્યાં જાય? તે લોકોને હવે પેલી છોકરીએ મોડર્ન કપડા પહેર્યા હોય એટલે લોકોને કે હા છોકરી મોડર્ન કપડા પહેર્યું છે, પેલું અમે આ જોયું છે, એટલે આ બધે મેચ થશે. એટલે એ લોકો એમાં એક દંખાઈ ગયા કે મોડર્ન કપડા પહેરવાનો ડઝન્ટ મીન કે યુ આર ઇન્વાઇટિંગ સેક્સ, ઇટ ઇઝ યોર ફ્રીડમ ઓફ ડ્રિંકિંગ એન્ડ વેરિંગ. અને અગર તમે મોડર્ન કપડા એટલે સ્લીવલેસ, તો આપણા વર્ષોથી બહેનો પહેરતી હતી, આપણા જે સિરિયલ્સમાં માયથોલોજીકલ સિરિયલ્સમાં જોઈએ છે, અરે એમાં એટલે ધ માયથોલોજી કે પહેલા સ્લીવલેસ પહેરતા હતા, પહેલા તો કદાચ બ્લાઉઝ જ નહોતી પહેરતી બહેનો. એટલે આ જે થયું એમાં એ આખું મિસમેચ થઈ ગયું ને, આપણી જે મેચ્યોર સોસાયટી ના થઈ શકી. અને એટલે અને બીજો હવે એક આ એક પોઈન્ટ હતો. બીજો પોઈન્ટ એવો થઈ ગયો કે જ્યારે આ આ થઈ રહ્યું હતું ત્યારે લોકોને હવે બહેનો પહેર્યા તો મોડર્ન કપડા હતા, એ લોકોને સેક્સ્યુઅલ એસોલ્ટ થયો, એ લોકોના પેલા લેટ અસ જે ફિગર્સ કહે છે કે પોતાના ઘરના આજુબાજુ વાલા જ આ કરે છે, જે ફિગર્સ કહે છે, એટલે એ લોકો કરવા લાગ્યા. આજુબાજુ ઇનકી જો ઓફિસ કે જો હૈ ઉનકે બોસ જો હૈ ધે એસોલ્ટ હૈ, ઉનકે કલીગ્સ કભી કભી એસોલ્ટ કર દેતે હૈ, વેન ધે ફાઇન્ડ ઇટ કે ભાઈ ઈઝી હૈ, ધે કેન ડુ એન્ડ ગેટ અવે ફ્રોમ ધીસ. એક્ઝેક્ટલી. હવે શું થયું? હવે શું થયું કે જયારે આજુબાજુ વાળા કરવા લાગ્યા ત્યારે ફેમિલીએ, કારણ કે એ લોકો સોસાયટીથી ગભરાતું હતું ફેમિલી, એટલે ફેમિલીએ કહ્યું કે ના ના આ તો સોસાયટીમાં મારી છોકરીનું નામ બગડશે, એટલે એ લોકોએ દબાવ્યો. જેટલું દબાવ્યું એટલે સામે વાળાને વધારે ચાન્સ મળ્યો કે ભાઈ એક ક્યાં કુછ નહીં હોય, દુસરા ક્યાં કુછ નહીં હોય, એટલે એ લોકોને છૂટ મળી. અને એટલે આ આખાના લીધે વધારે હતું જ પહેલાથી. હવે થેન્ક્સ ટુ મીડિયા, મીડિયા આવ્યું, જેટલા મેડમે કહ્યું વધારે ચેનલ, એટલે જેટલા ચેનલ એટલું વધારે ફ્લેર અપ થયું. અને એઝ અ હ્યુમન બિંગ આપણને બધાને ખબર છે કે આ ખોટું થઈ રહ્યું છે. અને એટલે મીડિયા એટલે પહેલા બી થતા હતા પણ, અને હવે શું થયું, જેવું મીડિયા એટલે સોસાયટીનો સપોર્ટ વધ્યો, ફેમિલીઝનો સપોર્ટ વધ્યો કે હા આ ખોટું થઈ રહ્યું છે. એટલે હવે સોસાયટી ફેમિલી બહાર આવી રહ્યું છે કે હા અમારી દીકરી સાથે થયું છે. કારણ કે હવે આઈ એમ વેરી હેપી, એક પોઝિટિવ ચીજ છે કે પહેલા જે વિક્ટિમ હતી એને ગુનેગાર ગણાતો હતો અને ગુનેગાર આરામથી બચી જતો હતો, પણ નાઉ થિંગ્સ હેવ ચેન્જ. હવે જે ગુનેગાર છે પીપલ આર એક એક ચૂન ચૂન કે, આપણે એવું કરવાનું છે સાહેબ, મારે તો મીડિયાને રિક્વેસ્ટ છે કે ચૂન ચૂન કે નીકાળો, ભલે પોલીસ એનું કામ ના કરે, ફાસ્ટ ટ્રેક કોર્ટ હોય સ્લો ટ્રેક કોર્ટ કરે, પણ મીડિયા એનું કામ નથી કરવાનું. અરે મીડિયા એનું કામ ચૂન ચૂન કે નીકાળના એ મુદ્દા પર આવું જ છે આપણે, કારણ કે છેલ્લે જાણવું છે. કારણ કે એક વાત એવી છે કે એને પોતે આજે ખુલ્લેઆમ પત્રકાર પરિષદમાં એવું સ્વીકાર્યું છે કે ભાઈ આ ઘટના માટે અમે જવાબદાર છીએ જ નહીં, અમારી રાજીનામા માંગના વિઝાના કારણે અમે શા માટે ભોગવીએ. એટલે સ્પષ્ટ જો લાગે છે ક્યાંક કે પોલીસ અને તંત્રની માનસિકતામાં છતી થાય છે. સી આમાં મેં પહેલાથી કહ્યું ધેટ ઇઝ અ પોલિટિકલ એન્ડ પોલીસ નેક્સસ. એટલે શું બંને જાણે કે લેટ અસ અગર એક પોલીસમેન, અગર આપણે દિલ્હીની જ વાત કરીએ, દિલ્હીના આવાલા કેસની, તો પેલા એસીપીએ પેલા બેનને થપ્પડ મારી એક નહીં ત્રણ વાર. સેલ્ફ ડિફેન્સમાં અગર માની લે કે એક્ઝામ્પલ કે બેનને મને મારવા માંગતા એવું કહેવાય, તો ભાઈ સેલ્ફ ડિફેન્સમાં માણસ ખાલી ધક્કો મારે, થપ્પડ નહીં મારે, ને ત્રણ વાર મારી એમને. એટલે ધેટ ઇટસેલ્ફ શોઝ કે એ જે એસીઓપી હતા એની મેન્ટાલિટી શું છે, એની મનોવૃત્તિ શું છે, એ ઇટસેલ્ફ શોઝ ધેટ. બીજું કે અગર એને થપ્પડ મારી, ધેટ મીન્સ હી શ્યોરલી અ વુમેન બીટર, લેટ મી પુટ ઇટ ઓન રેકોર્ડ, હી શ્યોરલી અ વુમેન બીટર. બિલકુલ સહી વાત છે. ત્રીજી વાત કે એને ખોફ નહોતો, એને ખોફ કેમ નહીં હતો એ સમજો, કારણ કે એને ખબર છે કે એના આકાઓ એને બચાવશે. હવે એના આકાઓ એટલે કોણ? એનો બોસ પોલીસ વાળો, કારણ કે એ બી આજ કરતો હોય, યા એને પોલિટિકલ પ્રેશર. હવે પોલિટિશિયન્સ પોલીસને સંભાળે અને પોલીસ પોલિટિશિયન, એટલે એકબીજાનું પ્રોટેક્શન કરે, બરાબર છે? એટલે અત્યારે હવે આપણે દિલ્હીના સીપી સાહેબની વાત કરીએ, રાઈટ? સીપી સાહેબે વૈયાત જેવા સ્ટેટમેન્ટો માર્યા, વૈયાત જેવા. કેમ વૈયાત જેવા? કે સૌથી પહેલા એ એક્સેપ્ટ કરું છું કે પોલીસ હર બાજુ હાજર ના થઈ શકે, પણ જ્યારે તમને ગુનો લખાવવામાં આવે છે ત્યારે તમે લોકો સૌથી પહેલા, અગર ગુજરાતમાં આપણે કેસ લઈ લઈએ, તો પેલા બેન જે ગુનો લખાવવા હતા પોલીસ વાળા, પેલા કે 50,000ની કોઈ લાંચ લીધેલી, કોઈ પેલા કે 14 લાખના રૂપિયાનું લીધું, એટલે કે ઓછું નથી. એટલે આ બધું જે થાય છે, વાય? બીકોઝ ધે આર પ્રોટેક્ટેડ ફ્રોમ પોલિટિશિયન. હવે બીજી વાત કે સીપી સાહેબે કહ્યું કે મારા રાજીનામાથી શું ફરક પડવાનો છે,
तो हम तुमने एक सरस एक्जाम्पल आप अपने कोई भी कंपनी में या कोई भी ऑर्गेनाइजेशन में जय काम मैनेजर काम होनेजर शू काम हो तरह सेल्स काम हो तो सेल्स ने सीस्टम एडमिन जे भी तो अगर मैनेजर सेल्स न करे टार्गेट रीच ना करे तो उतारी दे उतारी दे कदाच कोई बीजो आए कोई बीजा लै बीजो कैन डू बेटर जॉब एट अगर आ सीपी साहब नीरज कुमार जी है जो आटलू मोटू एम शू कहवा काला चिट्ठा कहे कि आटला बदा रेप थे एमनी अंडर में तो एमने शरम आव चुल्लू पर पानी में डूबी लेव जो एमनी जगह कोई बीजो सारा मणस हो तो कहे हाँ एट रेजिग्नेशन केम मांगे बिकॉज इज नॉट एबल टू इज नॉट अकाउंटेबल इज नॉट रिस्पोन्सिबल तो सैलरी से नहीं लैसे ये तमारा ने मारा टैक्स की सैलरी ले रहा है तो ही शुड बी अशेम्ड ऑफ इट मारे एम कहू से त्रीजी इम्पोर्टंट पॉइंट हवे आज आखो केस जे तमे कहू के मैनेज कर लीस बीजू चिंता नहीं किसको सजा हुई है कि मेरे को होगी अभी तो ये अगर वो मारो डालोग अगर मरिए मनु अरे वो पाटन अरे पाटन नहीं आ करो केस तो तेरे दिल्ली के केस में हो हा कि अभी चार महीने हुए कुछ नहीं हुआ अभी कौन सा फास्ट ट्रैक कोर्ट चाहिए दिस इज दैट मेंटालिटी एंड दिस मेंटालिटी अगर फास्ट ट्रैक कोर्ट थी तो साहब शू थ चार महीना में एट त्या जुडिशियरी रिस्पोन्सिबल है अगर पुलिस है तो अगर पुलिस अगर एफआईआर लॉज नहीं करती जब आप दिवस में चार केसों वाँची थे कि दस बलात्कार में बे केस रजिस्टर थे छ में एफआईआर नहीं थती दिस इज द प्रॉब्लम तीजो पॉइंट कि दे नो द लॉ दे नो द लूपहोल्स कि भाई हम डरा के धमका के जन के पहले रूरल वाली जो जगह है डरा धमका के बोल देंगे कि भाई खूब बाहर डालेंगे ये करेंगे कारण के कोई विटनेस प्रोटेक्शन नहीं कोई विक्टिम प्रोटेक्शन नहीं अने पहला सोसाइटी एटले आना लीधे आटला बधा रेप्स वधी रह्या छे।